बाद टूंक समय में नवी समिति की जाहरात पण कराशे। गांधी चिंध्या मार्गे सरकार ने रजूआत पण करवामां आवशे। तो हार्दिक पटेल पर प्रहार करवामां आव्या छे, पासे हार्दिक पटेल पर प्रहार कर्या छे। अन्य पार्टी में गयेला आगेवानों ने समर्थन आपशे परंतु हार्दिक ने नहीं। समाज ने गुमराह करी अने भारतीय जनता पार्टी में लालच अने पोताना पद माटे गयो छे अने आखा समाज ने गुमराह कर्यो छे। तो आखो पाटीदार समाज हार्दिक पटेल थी नाराज छे, एटले पाटीदार अनामत आंदोलन समिति अने पाटीदार समाज विरमगामनी अंदर हार्दिक पटेल समाज ज्ञातिनो समावेश आप श्री करो। आंदोलन समिति माथी घणा बधा नामी अने अनामी चेहराओ भारतीय जनता पार्टी नी सामे, कोई अपक्ष में, कोई कांग्रेस में, कोई आम आदमी पार्टी में लड़ी रहा छे, एवा तमाम चेहराओं ने एवा तमाम युवानों ने पाटीदार अनामत आंदोलन समिति समर्थन करे छे। पछीनी पासनू संगठन हशे, कमिटी हशे, 21 जणानी कमिटी हशे, 51 जणानी कमिटी हशे अने तमाम मैनेजमेंट आखी कमिटी करशे हशे। समयमां टूंक ज समयमां अमे नवी समिति नी संगठन नी रचना करवा जई रह्या छीए, जेनी पण सरकार बनशे तेनी समक्ष अमारी समिति रजूआत करवा जशे। अने वात करीशुं गोंडलना गजग्राहनी। गोंडल विधानसभा बैठक पर मोटो वळांक सामे आव्यो छे। राजकोटना गोंडलमां बे दिग्गजो फरी सामसामे आव्या छे। अनिरुद्ध सिंघे कांग्रेसे समर्थन जाहिर कर्युं छे। अनिरुद्ध सिंघे कह्युं छे के जयराज सिंह ने अमे हरावीशुं। अनिरुद्ध सिंह जयराज सिंह वच्चे आर पारनी लड़ाई छे। जयराज सिंह नी तानाशाहीनो अंत आवशे तेवुं अनिरुद्ध सिंघे कह्युं छे। अनिरुद्ध सिंघे कह्युं छे के अमारो परिवार क्यांय न होवा छतां वारंवार परिवार पर अत्याचार थयो अने एटलुं ज नहीं अनेक गाम पर जयराज सिंह जाडेजा द्वारा अत्याचार करवामां आव्यो छे। तीताबा गोंडल थी भाजप उम्मीदवार छे। विवाद फरी केम शुरू थयो तेनी वात करीए। जयराज सिंघे गोंडल मत विस्तारमां आवता भूणावा गाममां आक्रमक भाषण आप्युं अने आ सभामां जयराज सिंघे राजकोट जिल्ला पंचायतनी कारोबारी समितिना चेरमेन सहदेव सिंह जाडेजाने खुल्ली चैलेंज आपी, उपरांत जयंती ढोल अने अनिरुद्ध सिंह जाडेजानुं पण नाम लीधुं। तेमणे आक्रमक अंदाजमां कह्युं हतुं के जयराज सिंह जाडेजा ज्यां सुधी जीवे छे त्यां सुधी तेना परिवार सिवाय कोईने टिकीट नथी मळवानी। जे बाद गोंडलना देडी कुंभाजी गामे बंधारण बचावो महासंमेलन योजायुं, जेमां पण अनिरुद्ध सिंह जाडेजाए जयराज सिंह जाडेजा विरुद्ध प्रहार कर्या। कह्युं हतुं के जयराज सिंह अने तेना लोको अत्याचार करे छे, तमे 20 वर्ष सजा भोगवी छे ने हजी पण 25 वर्षनी वात करे छे, हवे आ त्रासथी छूटवो होय तो कांग्रेस ने જ મત આપજો। કે ગોંડલ તાલુકાની અંદર લાપસીના આંધણ મુકાણા હશે અને ઘરે ઘરે લોકો લાપસી ખાતા હશે જયરાજને હરાવવાથી અને જયરાજની હારથી, આટલો એનો ત્રાસ ના કોઈ સાથે નહીં। મેં કોંગ્રેસના હું કોંગ્રેસની અંદર ભેડો નથી, મે ગોંડલ તાલુકામાં કોંગ્રેસને સમર્થન આપ્યું છે, ગોંડલના મતદાર ભાઈઓ બહેનોને અપીલ। રાજકોટમાં પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલે કરી છે બેઠક અને છેલ્લી ઘડીએ તમામ આગેવાનો સાથે બેઠક કરી છે। ભાજપના ઉમેદવારો આગેવાનો સાથે ચર્ચા કરી છે। પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા। કમલમમાં મળેલી બેઠક બાદ પાટીલે કહ્યું કે રાજકોટમાં ઉમેદવારોની તૈયારીઓની સમીક્ષા કરી છે। રાજકોટની તૈયારી અન્ય જગ્યાએ પણ અનુસરવામાં આવશે। છેલ્લી ઘડીના પ્રયત્ન આ બધું કરીને રાજકોટ શહેર અને જિલ્લાની બધી જ સીટો કેવી રીતે અંકે કરી શકાય અને એમણે કયા પ્રકારની યોજના બનાવી છે એની માહિતી લેવા માટે, કેમ કે રાજકોટ એક એવું શહેર છે કે જ્યાં સતત ભારતીય જનતા પાર્ટી જીતી આવી છે, એના કાર્યકર્તાઓ ખૂબ અનુભવી છે, એમના આગેવાનોએ આખા ગુજરાતને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે, તો અહીંયાની જે તૈયારી છે રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં પણ કરી શકાય એના માટે આજે અહીં મુલાકાતે રાજકોટ આવ્યો છું। ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત પહોંચ્યા। ચૂંટણીને લઈને વાત કરતા સીએમ પ્રમોદ સાવંતે ગુજરાત મોડલની પ્રશંસા કરી, વિરોધીઓ પર પણ તેમણે પ્રહાર કર્યા। સાથે જ વાત કરીએ પ્રમોદજી,
कैसा लग रहा है, कैसा माहौल है? मुझे तो लग रहा है कि बहुत ही अच्छा माहौल है, और जब गुजरात मॉडल पूरे देश में फॉलो हो रहा है तो डेफिनेटली सभी गुजराती इस बार और एक बार भाजपा को यहाँ पे अपॉर्चुनिटी देंगे और फिर एक बार भाजपा की सरकार गुजरात में यानी अच्छा लोगों को सेवा देने के लिए आ जाएगी। कांग्रेस के की जो पर मैं निंदा करता हूँ, आम आदमी पार्टी भी यहाँ सरकार बनाने का दावा कर रही है, गोवा में भी सरकार बनाने का दावा कर रही थी, किस तरह से देख रहे हैं? गोवा में उनके 35 सीट्स के ऊपर डिपॉजिट जब्त हो चुकी थी। दैट इज नॉट आम आदमी पार्टी, इट इज एन एडवर्टाइजिंग एजेंसी पार्टी है जो दिल्ली सरकार का पैसा बाकी स्टेट में एडवर्टाइजिंग पे खर्चा कर रही है, ऐसा ही मुझे लग रहा है। दिल्ली वाले लोगों ने सोचना चाहिए, अभी MCD तो वहाँ पे भारतीय जनता पार्टी आ रही है, वहाँ पे डबल इंजन का सरकार है, कुछ दिनों में वहाँ पे ट्रिपल इंजन की सरकार भी भाजपा की दिल्ली में भी आने वाली है। आखिरी सवाल, कितनी सीटें देख रहे हो गुजरात में आप? आज तक के सब रिकॉर्ड भारतीय जनता पार्टी यहाँ से ब्रेक करके बड़े मार्जिन के साथ भारतीय जनता पार्टी सीट जीत के आएंगी। तो बिल्कुल आता गोवाना मुख्यमंत्री ने તેમનું સ્પષ્ટ કહેવું છે કે ગુજરાત મોડેલ ઉપર જે છે ચૂંટણી લડાઈ રહેલી છે અને આજ સુધીનો તમામ રેકોર્ડ ભારતીય જનતા પાર્ટી તોડવા જઈ રહી છે। કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે મયુર માકડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પાલનપુર પહોંચ્યા, ભાજપના મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત પણ લઈ રહ્યા છે। તો સીએમ પાલનપુરમાં કાર્યકરો સાથે બેઠક પણ કરવા જઈ રહ્યા છે। ભાજપ ઉમેદવાર અનિકેત ઠાકર કાર્યકરોએ રૂપિયા વહેંચતો વિડીયો થયો છે વાયરલ, આદિવાસી લોકોને ખુલ્લેઆમ બેસાડી અને રૂપિયા આપવાનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે। તો વાયરલ વિડીયોમાં દાંતાના ભાજપના અગ્રણી LK બારણ પણ ફરતા દેખાઈ રહ્યા છે। ભાજપના ઉમેદવારે આ વિડીયોને સાજિશ ગણાવી છે, કોંગ્રેસના નેતાએ બદનામ કરવા માટે આ કાવતરું ઘડ્યું હોવાનો આરોપ કોંગ્રેસ પર લગાવવામાં આવ્યો છે। તો ખુલ્લેઆમ લોકોને બેસાડી અને 50-50 રૂપિયાની નોટ આપવામાં આવી રહી છે। વિડીયોમાં ભાજપના નેતા દેખાઈ રહ્યા છે, દાંતાનો આ વિડીયો છે, આદિવાસી વિસ્તાર જ્યાં લોકોને 50 રૂપિયા આપવામાં આવી રહ્યા છે, 50ની નોટ આપવામાં આવી રહી છે। જોકે BJP કહી રહી છે કે કોંગ્રેસનું આ ષડયંત્ર છે બદનામ કરવા માટે, BJPને બદનામ કરવા માટે આ ષડયંત્ર ઘડાયું છે। પાટણ કોંગ્રેસ ઉમેદવાર કિરીટ પટેલનો વિડીયો વાયરલ થયો છે, સ્ટાર પ્રચારકોથી પ્રચાર અંગે કિરીટ પટેલનો કટાક્ષ છે કે આપણે અહીં કોઈ જાદુગર આવ્યો નથી, હું કોઈ અમિતાભ બચ્ચન કે હેમા માલિની નથી કે તમે મને જોવા આવ્યા હોય। આપણે અહીં કોઈ જાદુગર આવ્યો નથી, હું કે અમિતાભ બચ્ચન નથી કે હેમા માલિની નથી, તમે મને જોવા આવ્યા હોય। જેટલી હિરોઈનો લાવ્યો એટલી લાઈ દે, પણ તમે બધા મારી સાથે છો, તમારો પ્રેમ મારી સાથે છે, નાના બાળકોનો બધાનો પ્રેમ। વાઘોડિયાના અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અનગઢમાં જાહેર સભા સંબોધી હતી અને સભામાં વાઘેલાએ મધુ શ્રીવાસ્તવ પર નામ લીધા વગર આકરા પ્રહાર કર્યા, સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા હતા। દરબારો છે, એને ગોળી મારવાનું ના કહેવાય, આ તો હામી મારે। પછી બીજે દિવસે બદલી નાખ્યું કે હું તો ચોકલેટ ની ગોળી, પીપરમેન્ટ ની ગોળી ખાતો। તો વાઘોડિયામાં મધુ શ્રીવાસ્તવ ફરી વિવાદમાં સપડાયા છે, મધુ શ્રીવાસ્તવે ફરી એકવાર વાણી પર કાબુ ગુમાવ્યો છે। મધુ શ્રીવાસ્તવે 6 નંબરના ઉમેદવાર પર ટિપ્પણી કરી અને અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ચૂંટણી ક્રમાંક 6 નંબર છે। મધુ શ્રીવાસ્તવનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જરોદ ગામે જાહેર સભામાં તેમણે આ વિવાદિત નિવેદન આપ્યું છે। વાઘોડિયામાં ચતુષ્કોણીય જંગ ખેલાઈ રહ્યો છે અને ફરી એક વખત વિવાદિત નિવેદન મધુ શ્રીવાસ્તવનું। 7 નંબર ખેડૂતનું શેડી લઈને નિશાન, એના પર બટન દબાવજો, અને તમે બટન દબાવશો દબાવવાના લોકોને બી કહેશો કે 7 નંબર પર જ બટન દબાવજો, બીજા તો 6 નંબરના છક્કાઓ છે।
पर वाक प्रहार छे। मल्लिकार्जुन खड़गे विवादास्पद टिप्पणी करी छे। पीएम मोदी पर विवादास्पद टिप्पणी करी छे। मल्लिकार्जुन खड़गे ना निवेदन पर राजकारण गरमायुं छे। मोदी जी वही कुश्ती खेल रहे। म्युनिसिपालिटी के इलेक्शन आते हैं, कॉर्पोरेशन के चुनाव आते हैं, मोदी को वोट दे। अरे भाई यहां तो हमारा कैंडिडेट शैलेश है। शैलेश के खिलाफ आपका कौन सा कैंडिडेट है उसका प्रचार करो, उसके नाम से वोट मांगो। वो सब छोड़ दीजिए, मोदी को वोट दो। क्या मोदी आकर यहाँ के म्युनिसिपालिटी के काम करने वाले? क्या मोदी आके आपके मुसीबत में मदद करने वाले हैं? अरे आप तो प्रधानमंत्री हो, आपको काम दिया गया है वो काम करो। वो छोड़ के म्युनिसिपल कॉर्पोरेशन इलेक्शन, एमएलए इलेक्शन, खैर एमपी इलेक्शन, उनको प्राइम मिनिस्टर बनना है तो फिरते रहते। लेकिन हर वक्त अपनी ही बात करते हैं। आप किसी को मत देखो, मोदी को देखकर वोट दो। अगर तुम्हारे को तुम्हारी सूरत कितनी बार देखना, कॉर्पोरेशन में भी तुम्हारी सूरत देखना, एमएलए इलेक्शन में तुम्हारी सूरत देखना, एमपी इलेक्शन में भी तुम्हारी सूरत देखना, हर जगह कितने हैं भाई? क्या आपके रावण के जैसा सौ मुख है क्या? तो कांग्रेस राष्ट्रीय अध्यक्ष पीएम पर विवादित टिप्पणी करी छे। कांग्रेस राष्ट्रीय अध्यक्ष वडाप्रधान विरुद्ध आपेला निवेदन ने लईने मुख्यमंत्री भूपेन्द्र पटेले पलटवार कर्यो छे। मुख्यमंत्री भूपेन्द्र पटेले ट्वीटना माध्यम थी पलटवार कर्यो ने तेओए ट्वीट कर्यो छे कि कोईपण विकासना एजेंडा अने लोकोना समर्थन थी वंचित कांग्रेस गुजरात अने गुजरातीओ साथे दुर्व्यवहार करवा उतरी आवी छे। गुजरातीओ प्रत्येनी तेमनी नफरतनी साक्षी छे। आवा वर्तन माटे गुजरातनी जनता आ वखते पण तेमने नकारी काढशे। मल्लिकार्जुन खड़गे द्वारा पीएम विरुद्ध निवेदन आपवामां आव्युं। तो मल्लिकार्जुन खड़गेना विवादास्पद निवेदन बाद मामलो गरमायो। प्रदेश भाजप प्रमुख पाटिले पण निवेदनने वखोड्युं छे। જો કોંગ્રેસે પોતાની સંસ્કૃતિ પણ ગુમાવી દીધી છે, ખડગે જેવા સિનિયર વ્યક્તિ એને આ બધું સોંપતું નથી। પ્રધાનમંત્રી માટે સ્વાભાવિકપણે કોઈ પણ પાર્ટીના હોય એના પ્રત્યે એક પ્રકારની સન્માનની ભાવના હોવી જોઈએ, પરંતુ હવે કોંગ્રેસ પાસેથી સંસ્કૃતિની અપેક્ષા કરવી એ પણ વધારે પડતું છે। કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પીએમ મોદી પર કરેલા પ્રહાર અંગે ભાજપ નેતાનું નિવેદન છે। આ પ્રકારના નિવેદનથી કોંગ્રેસની માનસિકતા છતી થાય છે। કોંગ્રેસના લોકો કોઈ પણ વ્યક્તિ કે તેમના હોદ્દાની ગરિમા પણ જાળવતા નથી। એ શબ્દોનું અમે ખંડન કરીએ છીએ, પરંતુ ખેર કોંગ્રેસના આ કુસંસ્કારો છે। ભારતના રાષ્ટ્રપતિ માટે પણ કોંગ્રેસના નેતાઓ શબ્દો ખરાબ બોલી ચૂકેલા છે। ભારતના વડાપ્રધાન માટે પણ મધુસૂદન મિસ્ત્રી જેવા વ્યક્તિઓ ઓકાત શબ્દ વાપરી ચૂકેલા છે, તેમજ વડાપ્રધાનના માતુશ્રી માટે પણ હલકા શબ્દોનો પ્રયોગ કરી ચૂકેલા છે। એટલે આવા નેતાઓ એમના કુસંસ્કારો બતાવી રહ્યા છે, સાથે સાથે કોંગ્રેસ હાળ ભાળી ગઈ છે ગુજરાતની અંદર। 27 વર્ષથી જે પ્રમાણે ગુજરાતની જનતા એમને ધકેલી રહી છે, એને પોતાની સેવા માટે પસંદ નથી કરી રહી, એવી હાર ભાળી ગયેલી કોંગ્રેસ આજે એલફેલ શબ્દો બોલી અને પોતાનું મૂલ્યાંકન પોતાની જાતે જ નીચું કરી રહી છે। પ્રવક્તાઓ કે દ્વારા ऐसे શબ્દોનો કા પ્રયોગ કિયા ગયા જિસકો कहने में मुझे शर्म आती है। और खड़गे साहब आपके एक दूसरे नेता हैं जो सोनिया जी के पुत्र हैं राहुल गांधी जी। उन्होंने 19 के चुनाव में क्या कहा था याद है ना आपको? चौकीदार, और आगे मैं बोल नहीं सकता हूं। और जनता ने 19 में पूरा जवाब दिया। तो मुझे एक बात समझ में नहीं आती कि खड़गे साहब आपकी पार्टी बार बार इस तरह के बेबुनियाद शर्मनाक गाली देने के बावजूद हारती है, फिर भी आप बोलते हैं। तो इसका एकमात्र संकेत है कि
कि नरेंद्र मोदी जी को अपमानित करो, नरेंद्र मोदी जी को जलील करो, उसके लिए आप शब्द का प्रयोग करो। और जैसा केंद्र से बताया गया पार्टी के द्वारा, ये सब कुछ सोनिया गांधी के इशारे पर होता है। दाहोदना गरबाड़ा में अमित शाह की सभा, सीधा जी अपने ध्यान ले जाइए। कांग्रेस चाहे आदिवासियों ने वॉर किया, परंतु कोई कांग्रेस चाहे आदिवासी स्वतंत्र सेनानियों ने याद करी એમનું ગૌરવ કરાવવાનું કામ ના કર્યું, એ કામ આ ગુજરાતના પનોતા પુત્ર અને આદિવાસીઓના મોટા ભાઈ નરેન્દ્ર મોદીએ કરવાનું કામ છે। દેશના રાષ્ટ્રપતિ પદ એટલે સમગ્ર દેશ સન્માનની જગ્યા। 75 વર્ષ થયા, 75 વર્ષમાં 62 વર્ષ થી વધારે કોંગ્રેસ આવો રાજમાં બેઠા, પરંતુ ક્યારે કોઈ આદિવાસી ભાઈ કે બહેનને રાષ્ટ્રપતિ બનાવવાનું ના કર્યું। મોદી સાહેબે આ વખતે ઓડિશાના સંથાલ પરગણાની ગરીબ ઘરની દીકરી દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવી સમગ્ર દેશના આદિવાસીઓને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે। અને દ્રૌપદી બેન મુર્મુથી મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બન્યા। એ દિવસે 7 અર્થમાં દેશના 8.5 કરોડ આદિવાસીઓના સન્માનની શરૂઆત નરેન્દ્ર ભાઈ કરી। મિત્રો, આપણા ગુજરાતની અંદર નર્મદા જિલ્લામાં ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી બનાવી, ગોધરામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી બનાવવાનું કામ કર્યું, અને ભગવાન બિરસા મુંડા અને ગોવિંદ ગુરુને હંમેશા માટે યાદ રહે એ રીતે આદિવાસી યુવકોને આગળના ભણતરની વ્યવસ્થા સુંદર રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી। મિત્રો, આજ હું તમને કહેવા આવ્યો છું, આ કોંગ્રેસીઓ જ્યારે રાજ કરતા હતા ને, ત્યારે સૌથી છેલ્લું બજેટ। બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહેશો ન્યૂઝ 18 ગુજરાતી સાથે। નમસ્કાર।